તો કાયમ થઈ ગયો છું જ્ઞાન કદાચ મેલડી જેવો ધણી બેઠો હોય કદાચ આજ ડાકલા છે ડબર છે પણ કદાચ વનવગડે નીકળી જાય વનવગડે ડાકલું ના હોય ડબર ના હોય ઢોલ ના હોય નગારા ના હોય મારી જેવો જાગરીઓ ના હોય દોઢ અઢી જાત ના હોય માતાનો ભૂવા ના હોય માણાનો મણખો ના હોય અને જેદી હવા હો ભૂતા વળ્યું જેદી ઘેરો વળે કે ભૂવા બતાય તારી મેલડી જો કોઈના મઠની માલકોર મેલડી બેઠી હોય અને મધરાજનું ટાણું થયું છે અને જો કદાચ તમારી મેલડી કાં તો કોઈ વાદીડો કોઈ જોગીડો કદાચ કોઈ સલમની માલકોર ઉતારી ના ગયો હોય ને તો ભલા માણા મધરાજે ટવકો કરવા કોઈ જોગીડો ના લઈ ગયો હોય ને તો મધરાજે એક એક હોકરો બાકી મારે બાકી તમારી મેલડી કાતો લૂંટાઈ ગયો હોય બા હું તો હજુ કહું છું પેલા મેલડી વાળા હોય અને મેલડી ભજી હોય અને મેલડી કદાચ હાથમ આઠમ નામના દાડા જમાડી હોય અને ખાધા પછી જો છોકરાનું સારું ઈશ્યુ હોય ને એની મેલડી હોકારો કરે બા બોલા બાળા રે નાના મે બાળા યા તો બોલા બાળા રે અને મહેશભાઈ કાં તો ભાણજના બેખરી દેવી હોય કાં તો અઢી આખરી હોય કાં તો મારી નનામી બાળકી મેલડી હોય મારી કંડિયાની મેલડી હોય અને કદાચ કોક દીકરાએ કદાચ કોક ડોહલડી જેદી દખ પડ્યું હોય દખની માલકોર જેદી દીકરા ના હોય અને દીકરા ખાતર કદાચ કોઈ કુવાસી મેલડી લાવી હોય અને જો કુવાસી કદાચ એકની પોકાર કરે એ મારા ભાણેજડા પોકાર કરે અને મારી મામા મોહાલની મેલડી ને પોકાર કરે અને જો કદાચ મારી ભાણેજના ભેખની દેવી મેલડી બેઠી હોય અને જો મધરાતે એક એક હોકરો ના કરે તો ભલા માણા મઢે મારવા પડે તાળાબા